Hello, dear student. Welcome back to our one and only YouTube channel, Dharmita Bhabur. So, I hope you all are doing well. And so, આ લેક્ચરમાં આપણે વાત કરીશું લેંગ્વેજ પ્રેક્ટિસ L7 and L8. ઓકે, આપણા લાસ્ટ લેંગ્વેજ પ્રેક્ટિસ છે. તો ફટાફટ વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ ફટાફટ એને કમ્પ્લીટ કરીએ. ઓકે, અહીંયા પણ એક સરસ એવો કેસ આપેલો છે જે આપણે અહીંયા જોઈશું. યસ, સો વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો. ઓકે, સો L7ની સૂચના વાંચી લઈએ. શું છે? વન નાઇટ there was a theft in the home of Mr. and Mrs. Patel. Following the complaint, you visited their home as a police inspector. How will you gather evidence to lead to inquiry? List the questions that you will ask the couple on what happened and how and what was lost. You may list as many questions as you like. Okay, શું છે અહીંયા કે એક રાત્રે મિસ્ટર એન્ડ મિસિસ પટેલના ઘરે શું થાય છે? ચોરી થાય છે, થેફ્ટ. ઓકે, એન્ડ તમે એઝ એન પોલીસ ઇન્સ્પેક્ટર બનીને ક્વેશ્ચન પૂછવાના છે, તમારે એના એવિડન્સ ભેગા કરવાના છે. સો એ એવિડન્સ ભેગા કરવા માટે તમારે કેવા ટાઈપના ક્વેશ્ચન પૂછવાના છે એ ક્વેશ્ચન આપણે અહીંયા લિસ્ટ આઉટ કરવાના છે. ઓકે, સો એમાં જોઈ લઈએ વોટ હેપન, હાઉ, શું વસ્તુ ચોરી થઈ છે, બધી વસ્તુ અહીંયા આપણે ક્વેશ્ચનની અંદર લખવાના છે. સો જો એ લોકો કહી શકે યુ મે લિસ્ટ એઝ મેની ક્વેશ્ચન એઝ યુ લાઈક. તમે ગમે એટલા ક્વેશ્ચન બનાવી શકો, કોઈ લિમિટ નથી આપી અહીંયા. સો લેટ્સ સ્ટાર્ટ. ઓકે, ફર્સ્ટ કયો ક્વેશ્ચન પૂછે છે? વેન ડીડ ધ થેફ્ટ ટેક પ્લેસ? ઓકે, ચોરી છે કયા સ્થળે થઈ છે. વેર તે, એન્ડ સેકન્ડ ક્વેશ્ચન છે વે they at home at that time. ઓકે, વેર they at home at that time, મતલબ કયા ટાઈમે એની ચોરી થઈ છે એ. વેર they when the theft took place. Then fourth is when did they come to know of the theft? Okay, when did they come to know of the theft, મતલબ તમને ક્યારે ખબર પડી ચોરી વિશે. એન્ડ ફિફ્થ ઇઝ હાઉ મેની પીપલ લિવ ઇન ધ હાઉસ. શું પૂછે છે કે કેટલા લોકો ઘરની અંદર રહે છે. એન્ડ સિક્સ્થ, કેમ કે ખબર પડે કે એમાંથી કોઈ નથી ને. એન્ડ સિક્સ્થ વન ઇઝ હાઉ મેની સર્વન્ટ આર દેર ઇન ધ હાઉસ. મતલબ ઘરના તો સભ્યો બરાબર છે, પછી કોઈ સર્વન્ટમાંથી પણ હોઈ શકે. અગર એમાંથી કોઈએ ચોરી કરી હોય તો એમણે સર્વન્ટ વિશેનું પૂછવાનું હોય. દેન સેવન્થ છે વોટ વોઝ ધ સ્ટોલન, એટલે શું વસ્તુ ચોરી થઈ છે. એ તો ખાસ પહેલાં પૂછવું પડે કે શું વસ્તુ તમારી કિંમતી વસ્તુ છે ચોરાઈ છે. દેન આઠમું છે ડુ દે સસ્પેક્ટ એનીવન, મતલબ તમને કોઈ ઉપર એમ શંકા છે કે આણી આ વસ્તુ ચોરી કરી શકે. ઓકે, નાઇન્થ નંબરનો પ્રશ્ન છે ડીડ દે હેવ એની ઇન્સ્યોરન્સ ઓફ સ્ટોલન ગુડ્સ. ઓકે, તમારી પાસે એવું કોઈ ઇન્સ્યોરન્સ છે જે વસ્તુ ચોરાઈ છે એમાંથી કોઈનું. ઓકે, દેન 10મું ક્વેશ્ચન પૂછી શકીએ ડીડ ધ નેબર નો અબાઉટ ધ શેડ્યુલ. ઓકે, કોઈ એવા નેબરની ખબર છે તમારું આખું શેડ્યુલ કે તમે ક્યાંય બહાર જાઓ છો, કેટલા ટાઈમે કોઈ ઘરે હોતું જ નથી, નો સર્વન્ટ, યા ફિર ઘરના કોઈ સભ્ય બી નથી હોતા, એવું કોઈ તમને શેડ્યુલ છે એ તમારા કોઈ અડોસ પડોશને ખબર હોય છે. દેન 11મો છે ડીડ ધ સર્વન્ટ નો અબાઉટ ધેર શેડ્યુલ. ઓકે, મતલબ સર્વન્ટને અમુક એવા સર્વન્ટ જે હોય છે કામ કરતા હોય એ લોકોને કોઈને ખબર છે કે આજે ઘરમાં કોઈ નથી, કોઈ સભ્ય બીજું એવું કોઈ છે નહીં, એવું એમને ખબર હોય છે શેડ્યુલની. સો આવા બધા ક્વેશ્ચન તમે એઝ એન ઇન્સ્પેક્ટર મિસ્ટર એન્ડ મિસિસ પટેલને પૂછી શકો. ઓકે, એમના ઘરે ચોરી થઈ છે એટલા માટે. યસ, સો આ તો આપણું L7. દેન કન્ટિન્યુ વિથ L8. યસ, L8માં લખ્યું છે અહીંયા મેચ A with B sequence the appropriate pair to make a meaningful conversation between a passenger and inquiry officer at the bus stations. રોલ પ્લે ઇન ધ ક્લાસ. ઓકે, અહીંયા તમે રોલ પ્લે કરી શકો સારો એવો. કોનો પેસેન્જર એન્ડ ઇન્ક્વાયરી ઓફિસર જે બસ સ્ટેશને હોય ને, આપણે પૂછીએ ને આ બસ અહીંયા જગ્યાએ જવાનું છે, કેટલા વાગે બસ આવવાની છે. ઓકે, અહીંયા પહોંચવા માટે અગર બસ આવી જાય તો આપણે ડ્રાઈવરને પૂછીએ કેટલા વાગે અહીંયા પહોંચાડશે. યસ, આપણે ટ્રાવેલિંગ કરતા હોઈએ તો આવી બધી વસ્તુ છે એ બહુ જાણવા મળે આપણને. યસ, સો અહીંયા આપેલું છે ક્વેશ્ચન એ છે, ક્વેશ્ચન બી છે, એપ્રોપ્રિએટ પેર બનાવવાની છે બંનેની. યસ, સો અહીંયા પહેલા ક્વેશ્ચન આપેલો છે હાઉ મેની કિલોમીટર આર એડ ઇન ધ રૂટ વાયા આહવા. ઓકે, સો આનો ક્વેશ્ચન છે, આનો જવાબ આપણે ક્યાંથી ગોતી લઈએ? તો પહેલાં એવું કરીએ કે આન્સર ફાઇન્ડ કરી લઈએ કે આન્સરમાં શું છે, તો એ પ્રમાણે આપણને ખ્યાલ આવે. યસ,
સો એમાં આન્સર આપેલા છે એમાં છે યસ સર યુ કેન ઓલ્સો રિઝર્વ સીટ ઓનલાઈન. ઓકે, તમે સીટ છે એ ઓનલાઈન બુકિંગ પણ કરી શકો. બીજો આન્સર છે ઇટ ઇઝ સેમ અપ ટુ વઘઈ દેન ઇટ ગોઝ ટુ ધ સાપુતારા વાયા આહવા. ઓકે, શું છે વઘઈ સુધી તો બધી બસો સેમ જ જાય છે, પછી ત્યાંથી સાપુતારા જવું હોય તો વાયા આહવા જઈ શકે છે. દેન યુ આર વેલકમ. ઓકે, દેન ઇટ ઇઝ વાયા વાંસડા વાઘાઈ નંબર નેશનલ હાઈવે 360. ઓકે, ક્યાંથી જશે બીજી બસનું આપ્યું છે શેડ્યુલ વાંસદા વાઘઈ નેશનલ હાઈવે 360 પરથી જશે. દેન અપ્રોક્સિમેટલી 25 કિલોમીટર, એ કેટલા કિલોમીટરનું કંઈક ડિફરન્સ બતાવ્યો હશે, 25 કિલોમીટરનો. ઇટ્સ ડિપેન્ડ્સ ઓન ધ રૂટ. ઓકે, એ શેના ઉપર ડિપેન્ડ કરે છે? રૂટ ઉપર. ઇટ મે ટેક 5 to 7 hours. ઓકે, પહોંચવા માટે કેટલો સમય, એવું કંઈ પૂછ્યું હશે ને કેટલો સમય પહોંચવા માટે લાગે, તો આવે 5 to 7 કલાક. ઓકે, યસ હાઉ મે આઈ હેલ્પ યુ. ઓકે, હું તમને કઈ રીતે મદદ કરી શકું. એન્ડ લાસ્ટ છે આપણું સર there are 4 buses on the route every day. The first one leaves at 7 a.m. which has already left. Now there are buses at 9:30 a.m., 2 p.m. and the last one is 4:30 p.m. યસ, સો છેલ્લો શું હતું કે સર અહીંયા આ રૂટ પર કેટલી બસો જાય છે? 4 બસો જાય છે. ફર્સ્ટ છે 7 વાગે હોય, જે ઓલરેડી નીકળી ગઈ છે. એન્ડ હવેના પછી 9:30 સવારની છે, એન્ડ 2 p.m. 2 વાગ્યાની છે, એન્ડ એક 4:30ની લાસ્ટ બસ છે. સો જોઈ લઈએ આપણે ફર્સ્ટ ક્વેશ્ચનમાં કયું મેચ થશે. હાઉ મેની કિલોમીટર આર એડેડ ઇન ધ રૂટ વાયા આહવા. ઓકે, સો એ કિલોમીટરનું પૂછ્યું છે, તો અહીંયા આપણે અપ્રોક્સિમેટલી 25 કિલોમીટર. તો આપણે પહેલાંમાં લખી શકીએ A to E. યસ, મેચ કરવાનું છે ને, તો અહીંયા લખી દઈએ 1 and E. પરફેક્ટ. યસ, એન્ડ થેન્ક યુ સો મચ. ઓકે, થેન્ક યુ સો મચની સામે શું આવશે? યુ આર વેલકમ. કોઈ થેન્ક યુ કહે તો આપણે શું કહીએ? યુ આર વેલકમ. દેન હાઉ મચ ટાઈમ ડઝ ઇટ ટેક ટુ રીચ સાપુતારા. ઓકે, અહીંયા પૂછ્યું છે કે સાપુતારા પહોંચવા માટે કેટલો કલાક લાગે, તો અહીંયા કલાક માટે આપણને અહીંયા આપ્યો હતો આન્સર. ઇટ્સ ડિપેન્ડ્સ ઓન ધ રૂટ. ઇટ મે ટેક 5 to 7 hours. ઓકે, સો અહીંયા 3 to F. ઓકે, પરફેક્ટ. વિચ ઇઝ ધ અધર રૂટ. ઓકે, બીજા કયા રૂટ છે? તો અહીંયા બીજા આપણને કયો રૂટ આપેલું છે? અહીંયા આપેલું છે ઇટ્સ સેમ અપ ટુ ધ વઘઈ. વઘઈ સુધી તો બધું સરખું જ છે, પછી ત્યાંથી ક્યાં જાય છે? વાયા આહવા. તો અહીંયાનું આવશે વિચ ઇઝ ધ અધર રૂટ. આ અધર રૂટની વાત કરી છે, સો આપણે 4થી B સાથે કનેક્ટ કરીએ. યસ, એન્ડ પાંચમો છે આઈ વોન્ટ ટુ ગો ટુ સાપુતારા. ઓકે, આઈ વોન્ટ ટુ ગો ટુ સાપુતારા. સો આની સાથે આપણે કયું કોરિલેટ કરી શકીએ? યસ, શું છે પાંચમાની અંદર જે આપણું લાસ્ટ હતું ને એને સાપુતારાની બસનું શેડ્યુલ. સો પાંચમાની અંદર આપણે એ જ લખશું. ઓકે, કેન આઈ બુક ટિકિટ્સ ઇન એડવાન્સ. શું પૂછ્યું પેસેન્જરે કે હું ટિકિટ એડવાન્સમાં બુક કરી શકું? તો ઓલરેડી અહીંયા આન્સર હતો યસ સર યુ કેન ઓલ્સો રિઝર્વ સીટ ઓનલાઈન. ઓકે, સો અહીંયા 6ની સામે આપણે એ લખીએ. દેન સાતમો એને પ્રશ્ન પૂછ્યો હતો વિચ ઇઝ ધ શોર્ટેસ્ટ રૂટ. ઓકે, એણે શોર્ટેસ્ટ રૂટ કયો બતાવ્યો હતો? ઇટ ઇઝ વાયા વાંસડા વઘઈ ઓન NH નેશનલ હાઈવે 360. ઓકે, સો સાતમામાં આવશે ડી. યસ, હવે આપણું લાસ્ટ બચ્યું એક્સક્યુઝ મી. સો આઠમાનો આવશે યસ હાઉ મે આઈ હેલ્પ યુ. જી, આવી ગયું બધું. ઓકે, પરફેક્ટ. ઓકે, સો આ જ રીતે આપણે અરેન્જ કરી શકીએ. પેસેન્જર બોલે છે એક્સક્યુઝ મી, પછી ઓફિસરનો જવાબ આવશે યસ હાઉ મે આઈ હેલ્પ યુ. સો આપણે એનું આખું જોઈ લઈએ ફટાફટ. સો એના આન્સર આ રીતના આવશે. ઓકે, પેસેન્જર સેઝ એક્સક્યુઝ મી. ઇન્ક્વાયરી ઓફિસર કહે છે યસ હાઉ મે આઈ હેલ્પ યુ, હું તમને કઈ રીતે મદદ કરી શકું. પેસેન્જર સેઝ આઈ વેન્ટ ટુ ગો ટુ સાપુતારા, મારે સાપુતારા જવું છે, યા ફિર હું સાપુતારા જવા ઈચ્છું છું. ઇન્ક્વાયરી ઓફિસર યસ સર ધેર આર
Sir, there are 4 buses on that route every day. The first one leaves at 7 a.m., which was already left. Now there are buses at 9:30 a.m., 2 p.m., and the last one is 4:30 p.m. ઓકે, તમને મારા હેન્ડરાઇટિંગ ના દેખાય ને તો તમે બુકમાંથી લખી લેજો. આઈ થિંક તમે બધા મને રિક્વેસ્ટ કરો છો પણ મારા હેન્ડરાઇટિંગ જ આવા છે. બોલો શું કરવું મારે? ઓકે, સો તમે બુકની હેલ્પથી તમે લખી લેજો. અહીંયા મેં ખાલી તમને અરેન્જ કરીને બતાવ્યું કે કઈ રીતે એનું આખી વાક્ય રચના થઈ છે. યસ, સો હેન્ડરાઇટિંગ પર ના જતા તમે ત્યાંથી હેલ્પ લઈ શકો. પેસેન્જર સેઝ હાઉ મચ ટાઈમ ડઝ ઇટ ટેક ટુ રીચ સાપુતારા. પછી પેસેન્જર પાછો પૂછે છે કે કેટલો ટાઈમ લાગશે સાપુતારા પહોંચવા માટે. ઇન્ક્વાયરી ઓફિસર કહે છે ઇટ્સ ડિપેન્ડ્સ ઓન ધ રૂટ, ઇટ મે ટેક 5 to 7 hours. ઓકે, એ ડિપેન્ડ રૂટ કયા રૂટ પરથી તમે સાપુતારા જાઓ છો એના પર ડિપેન્ડ કરે. 5 થી 7 કલાક મોસ્ટલી થતા હોય છે. યસ, પછી પેસેન્જર પાછું પૂછે છે એનો ક્વેશ્ચન. પેસેન્જર ઇઝ વિચ ઇઝ ધ શોર્ટેસ્ટ રૂટ, મતલબ સૌથી શોર્ટ રસ્તો કયો એક ફટાફટ પહોંચી જવાય એવું, કેમ કે આપણે બધાને ફરવા જવું હોય એમ જલ્દી પહોંચી જવાય એવો કયો રસ્તો છે એ પહેલાં મને કહી દો. ઓકે, ઇન્ક્વાયરી ઓફિસર કહે છે ઇટ ઇઝ વાયા વાંસડા વઘઈ ઓન નેશનલ હાઈવે 360. ઓકે, શું કહે છે? વાંસદાવાળો રોડ છે, વઘઈ થઈને નેશનલ હાઈવે પકડી લેવાનો એટલે તમે ત્યાંથી ફટાફટ પહોંચી જાઓ. દેન પેસેન્જર પાછો એને ફરી ક્વેશ્ચન થાય છે. આટલા બધા ઓફિસર આન્સર આપે એ બહુ સારી વસ્તુ કે આપણે તમે બસ સ્ટેન્ડ પર ગયા હોય તો કેવી સારી હાલત થાય નહીં. ઓકે, અહીંયા જોઈએ આપણે ધ્યાન આપીએ. પેસેન્જર વિચ ઇઝ ધ અધર રૂટ. ઓકે, કે બીજા કયા રૂટ છે? ઇન્ક્વાયરી ઓફિસર કહે છે ઇટ ઇઝ ધ સેમ અપ ટુ વઘઈ સુધી તો બધી બસો સરખી જ જશે, પછી ત્યાંથી અલગ અલગ રૂટ બદલી છે. ધેન ઇટ્સ ગો ટુ સાપુતારા વાયા આહવા. ઓકે, અને અમુક બસ એ આહવા રૂટ પર જાય, અમુક વાંસડા રોડ પર જાય છે, પણ વઘઈ સુધી બધી બસો સેમ રીતે જશે. યસ, ઇન્ક્વાયરી ઓફિસર પેસેન્જર હાઉ મેની કિલોમીટર્સ આર એડેડ ઇન ધ રૂટ વાયા આહવા. ઓકે, અગર આહવાવાળા રૂટ પર જવું હોય તો કેટલા કિલોમીટર મતલબ એડ થાય બીજા. ઇન્ક્વાયરી કેમ કે જે વાંસડાવાળું તો નજીકનું હતું તો એ તો ઓબ્વિયસલી થોડા ઓછા કિલોમીટર હોય. અગર આહવા ફરીને જાઓ છો તમે તો ઓલરેડી શું કહે છે હાઉ મેની કિલોમીટર્સ આર એડેડ ઇન ધ રૂટ વાયા આહવા. પેસેન્જરે પાછું પૂછ્યું કે આહવા ફરીને જવું હોય તો કેટલા કિલોમીટર વધી જાય, કેમ કે વાંસડાવાળો રૂટ તો મતલબ શોર્ટકટ છે. તો ઇન્ક્વાયરી ઓફિસર કહે છે 25 કિલોમીટર જેવું વધુ થઈ શકે ત્યાંથી આપણે જઈએ તો. પેસેન્જર અને પાછો એનો ક્વેશ્ચન આવે છે કે નહીં બુક ટિકિટ ઇન એડવાન્સ, કે હું સાપુતારા જવું છે તો ફટાફટ ટિકિટ એડવાન્સમાં બુક કરાવી શકું. ઇન્ક્વાયરી ઓફિસર કે યસ સર યુ કેન ઓલ્સો રિઝર્વ સીટ ઓનલાઈન, કેમ કે હવે તો આપણે બધા ફટાફટ શું કહેવાય ક્યાંય જવાનું હોય તો બુકિંગ પહેલાં કરી લેવી પડે, બાકી તો ક્યાંય જગ્યા મળતી નથી. ઓકે, મોસ્ટલી હું તો બુક કરાવીને જવાનું પ્રિફર કરું છું. ઓકે, પેસેન્જર કહે છે થેન્ક યુ સો મચ ઇન્ક્વાયરી ઓફિસર, યુ આર વેલકમ. સો આ તો આપણા પેસેન્જર અને ઇન્ક્વાયરી ઓફિસરની બહુ સરસ એવી વાતો. આવો તો આપણને કોઈ આન્સર આપતું જ નથી. સો વાંધો નથી, તમે પણ આવા ઓફિસરોને જઈને તમે ક્વેશ્ચન પૂછી શકો. ઓકે, એ પણ તમને કંટાળીને થોડાક આન્સર આપી દેશે તો તમે એને પૂછતા પણ બંધ થઈ જશો. સો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ધ ચેનલ. થેન્ક યુ વેરી મચ. હેવ અ ગુડ ડે. કીપ લર્નિંગ, કીપ વોચિંગ. બાય બાય, ટેક કેર.